ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકાના પ્રાંચી ખાતે સમસ્ત વાંઝા દરજી સમાજ સૂત્રાપાડા તેમજ પ્રાંચી સંયુક્ત આયોજિત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું। આ સમૂહ લગ્નોત્સવમાં 4 દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા। પ્રાંચી ખાતે પ્રથમ વખત યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં સર્વ વાંઝા દરજી સમાજ દ્વારા સારો સાથ સહકાર મળ્યો હતો તેમજ દાતાઓનું સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું। તદુપરાંત સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે બહેનોએ ભોજન પીરસીને સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું। રિપોર્ટર પરાગ સંગતાણી, ગીર સોમનાથ, G24 લાઈવ ન્યૂઝ। समस्त वांझा दर्जी समाज सूत्रापाड़ा प्राची संयुक्त वांझा समाजનું प्रथम समूह लग्न प्राची मुकामे 4 नवदंपतिना प्रथम समूह लग्नની અંદર नवदंपतिમાં आशीर्वाद આપવા અને ત્યારબાદ અમે प्राची લેવલે પહેલા પ્રથમ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે। તેનું બહોળી સંખ્યામાં અમારા સમાજના ઉપસ્થિત વડીલો અને ભાઈઓ બહેનોની બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી પ્રથમ સમૂહ લગ્નની અમે શરૂઆત प्राची મુકામે કરી રહ્યા છીએ। તો ટ્રસ્ટના દ્વારા બહોળી સંખ્યામાં સમાજની એકતા અને સમૂહ ભોજન સ્વખર્ચાના બચાવના માટે સમાજને આગળ લાવવા માટેની અમારી પૂરેપૂરી તૈયારી અને બહોળી સંખ્યામાં સપોર્ટ સમાજ દ્વારા મળતા અમે પ્રથમ પગલું ભરી અને આગળના દિવસોમાં પણ હજી અનેક કાર્યો એવા કરશું કે જે વિદ્યાર્થી આનાથી વધારે પણ વિશેષ કાર્ય કરવાની અમારામાં સક્ષમ તૈયારી છે। તો પ્રથમ સમૂહ લગ્નમાં 4 નવદંપતિને એવા આશીર્વાદ મળે તેનું જીવન અનિવાર્ય સુખ અને સમુદાયમાં વચે। મુકામે યોજાયેલા જે પ્રથમ સામૂહિક યજ્ઞ જેવું જ કાર્ય કહેવાય જે સમૂહ લગ્ન છે એ બહુ સરસ રીતે કરવામાં આવે છે। વ્યવસ્થા પણ ખૂબ સરસ કરેલી છે અને એમના પ્રમુખશ્રી એને ઘણી બધી મહેનત લીધી છે। મને લાગે છે કે 15-20 દિવસથી આ મહેનત ચાલતી હશે અને એ મહેનતમાં અમે આવ્યા છીએ તો ખૂબ આનંદથી જે લગ્નો છે 4 બહેનોના એ 4 બહેનોના લગ્નો બહુ સરસ રીતે થયા છે અને સાથે જમવાની વ્યવસ્થા છે એ પણ બહુ સરસ રીતે કરવામાં આવી છે। દરેક મહેમાનો પણ બહુ સરસ રીતે સાચવવામાં આવ્યા છે। સાથે એટલું ખાસ કહીશ કે આટલી સરસ વ્યવસ્થા કરી છે એ વડીલોને અને સાથે યુવાનોને ખૂબ ધન્યવાદ આપું છું કે આ જ પ્રમાણે કાર્ય કરતા રહે તો અમે વડીલોના આશીર્વાદ હંમેશા આપતા રહીશું।